તમે ઇન્ડિયામાં ક્યાં રહેતા હતા? મોરથાણા ઓકે. કાંઈ એટલે સુરત ડિસ્ટ્રિક્ટમાં આવ્યો. કોની સાથે રહેતા હતા? મારા બા બાપુજી, મારા ફોઈ, મારા ગ્રાન્ડમા ને મારા 3 બ્રધર ભાઈ ને એક સિસ્ટર. મોટું ઘર હતું કે? બહુ મોટું ઘર હતું. મોટું હતું. બહુ મોટું ઘર. પાસ ટાઈમ કરવા શું કર્યું? પાસ ટાઈમ કરવા અમે સ્કૂલે જતા. અમારે સ્કૂલેથી આવીને અમારે બધું ઘરનું કામ કરવાનું હોય. અમારે ભેંસ ગાય બધું દોવાનું હોય, એને ચારવાનું હોય. અમારે ખેતી હતી. ખેતીમાં હો બધું 50 વીઘાની ભોંય હતી અમારે. તે બધું એ કામ શું કરવાનું હોય. અમારે છે તે કપડાં હાથથી ધોવાના, હેન્ડથી વોશ કરવાના હોય. અમારે પાણી કૂવામાંથી ખેંચવાનું હોય. કૂવામાં એટલે ખબર? એટલે વેલ ને? હે ઊંડો કૂવો હોય પછી દોરડાથી ખેંચવાનું હોય. યા ને ડીશો ઘરે હેન્ડ વોશ કરવાની હોય. અમારે કચરો બ્રૂમથી વાળવાનો. તમે નાના હતા ત્યારે પણ જવાનું મન થતું હતું કે? મારા મામાના ઘરે જતા અમે, મારી બા સાથે. અમે બળદ ગાડીમાં, મારી બા અને બાપુજી ને એ લોકો સાથે અમે બળદ ગાડીમાં જતા. અમેરિકામાં નહીં જવું હતું? એવું મન નહીં થતું કે? ત્યારે અમેરિકાનું તો કોઈ એ જ નહીં હતું, કંઈ ખ્યાલ જ નહીં, કંઈ કોઈ એ નહીં હતું. અહીંયા આવું સારું કોઈ જોઈએ ને. અમેરિકા એમ જ નહીં અવાય. કોઈ હોય તો આવે અમેરિકા, એમ જ નહીં અવાય ને. એટલે અમેરિકાનો તો કોઈ પ્લાન જ નહીં હતો. એટલે કેમ આવ્યા અમેરિકામાં? પછી મારા લગ્ન થઈ ગયા, મેરેજ થઈ ગયા. પછી મારા સાસરે ગઈ. પછી ત્યાં 10 વર્ષ રહ્યા અમે. પછી મારા ફાધર ઇન લો એ છે તે મારા હસબન્ડને અમેરિકા મોકલા. એટલે ગમ્યું આવ્યા? અમને ગમ્યું ને, બહુ ગમ્યું. ફાઇન, અમારા ઇન્ડિયા કરતાં સરસ છે. એટલે તમે ન્યુયોર્કથી આવ્યા? અમે આવ્યા ત્યારે હું ને મારી દેરાણી ને એની ડોટર ને બધા અમે બોમ્બેથી ન્યુયોર્ક આવ્યા. ન્યુયોર્કથી પ્લેન ચેન્જ કરીને પાછા સાન ફ્રાન્સિસ્કો આવ્યા. ને સાન ફ્રાન્સિસ્કો અમે રહ્યા 12 વર્ષ. સાન ફ્રાન્સિસ્કોમાં શું કર્યું કામ ને? અમે હોટલમાં હતા પહેલાં તો. મારા બ્રધર ઇન લોની હોટલ હતી એમાં. ને પછી અમે પોતાની લીઝ બાય કર્યું, હોટલનું લીઝ બાય કર્યું. પછી તેમાં અમારે બેડ બનાવવાના, લોન્ડ્રી કરવાની, કસ્ટમર આવે એને ચડાવવાના ને એ રીતે અમે બધું ચલાવ્યું 12 વર્ષ. તમારું સ્ટ્રગલ્સ શું હતા? the hardest parts? ઇંગ્લિશની ટ્રબલ. ઇંગ્લિશ લેંગ્વેજ નહીં આવડે. પણ અમે 3 મહિના ભણવા ગયેલા. એડલ્ટ કોલેજમાં ગયા અને ત્યાં થોડુંક શીખ્યા અને પછી તો એકબીજાનું જોઈને શીખી લીધું. તે કલ્ચર ને એવું બધું બહુ જુદું હતું ને, કે કેવી રીતે ડ્રેસ કરવાનું ને? સાડી પહેરતા હતા, સાડી. અહીંયા આવીને પછી પેન્ટ શર્ટ પહેરવા માંડ્યા. એવું હતું. તે એવું ગમ્યું કે? ઇઝી ટુ વેર. જોબ કેવી રીતે મળી? જોબ તો પપ્પાની જોબ હતી, તે જોબ કરતા હતા. પછી તો અમે તો હોટલમાં તો અમારું પોતાનું, એટલે અમે જાતે જ કરવાનું હોય ત્યાં હોટલમાં તો. એટલે હોટલ ને આઈહોપમાં જોબ હો બેવ કરતા હતા? હાઉસ ઓફ પેનકેકમાં પપ્પા જોબ કરતા હતા. પછી હોટલ લીધી, પછી જોબ છોડી દીધી. હાઉસ ઓફ પેનકેક. પહેલા આવ્યા ત્યારે કોની સાથે રહેતા હતા? પહેલા આવ્યા ત્યારે મારા 2 દિયર ને એક દેરાણી ને હું, અમે 5 જણા હતા.
મારા 3 કિડ્સ ને અમે હસબન્ડ વાઈફ 2 એટલા જણા અમે રહેતા હતા. અમેરિકામાં પોલિટિક્સ ને બધા લોઝ પાસ કરતા હતા તે બધું તે તમને ખબર હતું? ના, એ બધું મને લેંગ્વેજ નહીં આવડે એટલે મને નહીં ખબર હતી. પણ તારા ગ્રાન્ડફાને બધી ખબર એટલે એ બધું અમને અમારી લેંગ્વેજમાં પાડે. તમે મોમે પૂછ્યું ને ધ વેરી લાસ્ટ ક્વેશ્ચન હું હતું કે કંઈ ચેન્જ કરવો હોય તો હું ચેન્જ કરો? લેંગ્વેજ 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 અમારી ગુજરાતી લેંગ્વેજ હોય તો અમને ઈઝી પડે બોલવામાં. ઇંગ્લિશ બોલવામાં હાર્ડ પડે. એ ચેન્જ કરીએ. એટલે તમે લોકો આવ્યા તે સારું પડ્યું ને? સારું પડ્યું અમને બધાને બહુ ગમ્યું ને બધા સેટ થઈ ગયા અમે. ને બધા મારા ભાઈ બહેન બધાને બોલાવી લીધા મેં ને તેઓ બધા સેટલ થઈ ગયા ને એના કિડ્સો આવી ગયા બધા. ટોટલી બધા 50 પીપલને અમે બોલાવ્યા સપોર્ટ કરીને. હું સિટીઝન થઈ અહીંયા અમેરિકામાં આવ્યા પછી સિટીઝન થઈને મેં મારા ભાઈ બહેનને બોલાવ્યા પછી એના છોકરાઓને બધાને બોલાવ્યા બધા સેટ થઈ ગયા. That's good. Okay, well, thank you. કોણ જાણે